મારું નામ કિશોર પોપટ. હું બાયપાસ સર્જરી માટે અહીંયા અનિલભાઈ જેની પાસે આવ્યો હતો અને એને ખાતરી આપી કે ભાઈ અપ ટુ ડેટ બધું સારું કાર્ય અમે પૂરું કરશું. અને એની ટીમ ને અનિલભાઈનો સ્વભાવ અને અમને બહુ મજા આવી ગઈ અનિલભાઈની હારે. જ્યારે બી બપોરે આવતા બહુ મજા, અમે ઉમંગમાં આવી જતા એને જોઈને. અમને એમ થતું કે અમને પાછી એવી જોવાની રહીએ અને ભગવાન અમને બસ શક્તિ દે. અને આખી ટીમ નીચેનો બધો સ્ટાફ, નર્સ, પછી નીચેના બધા સાફ સફાઈ કામદાર, પછી એની ટાઈમ અમે રાતે 2 વાગે 2:30 વાગે કોઈ બી ટાઈમે આપણે બોલાવીએ ત્યારે કોઈ બી વગર કોઈ બી 5 મિનિટમાં આવીને અમને પૂછ્યા કે શું કામ છે, શું છે આ તે. અને બહુ ફેસિલિટી બહુ સારી છે અને અમને બહુ આનંદ આવ્યો. અને અમારું સર્જરી બાયપાસ સર્જરી બહુ સારી રીતે પતી ગઈ. અમને બહુ ખબર ન પડી અને સારી રીતે અમે એકદમ સ્વસ્થ છીએ અને ઘરે જવાની તૈયારી કરું છું. બસ. અમારા ફાધર છે કિશોરભાઈ અને એનું બાયપાસ સર્જરી કરાવ્યો મેં. અને એપિક હોસ્પિટલ બધી નર્સિસ અને ડૉક્ટર ને બધું એડવાઇસીસ ને બધું એનું રેકમેન્ડેશન ને બધું સાથે હતું. અને બહુ સરસ રીતના ટાઈમ ઉપર બધું થઈ ગયું સર્જરી ને અમને ટાઈમ ટુ ટાઈમ ઇન્ફોર્મેશન આવતી હતી, મળતી હતી. અને બહુ સરસ રીતના સર્વિસ છે અને સ્ટાફ બહુ હેલ્પફુલ ને ફાઇન છે. અને મારા પપ્પા ઠીક થઈ ગયા છે અને એની રિકવરી પણ બહુ સારી છે. અને ઇટ્સ વેરી નાઇસ. સ્પેશિયલી ડૉક્ટર અનિલ જૈન ઇઝ વેરી હેલ્પફુલ એન્ડ વેરી નાઇસ. એનો સર્વિસ ને આખો સ્ટાફ બહુ ફાઇન છે. સો થેન્ક યુ.